મર્યું છે મૂડી ના વકીલિયા મારો ઘડી પલનો વિહામો વિહામો દેવી દેવી કહેતા તો કંઈક મારા જુગના માનવીઓ વયા ગયા પણ હું દેવી નહીં જી દેવી અમર છું અને અમર પાટા વારી છું બાપા કાળા માથાના માનવી તો આજ જન્મ્યા કાલ મરી જાય પણ હું દેવી નહીં મરું આદિ અનાદિના કાળની દેવી છું અમર છું ને અમર રહીશ વેડા બનાય સોઘડીઓ બન્યો જે વખત જસો ભેલ અને માં માનબાઈ પોતાનું જીવતર જીવતા હોય પોતાના કને માલ ઢોર કહેવાય છે માલ ઢોર લઈને પોતાનું જીવન કાઢતા હોય મારા ગરીબ ડોકડાના વકીલિયા જસો ભી અરે રે રે પોતાની કુળની દેવી ચોટીલાની સામા મોરવાલા વિહામા મારી દશા ભીલની દેવી જસો ભેલ જ્યાં હાક પાડે ને દેવી આઈને ઉભી રહે થોડા ટંબુ છે મારવાડની ધરતી માથે દેવી હાથકારી ડુકાર પડ્યો છે માં બાળકને જન્મ આપે ને ભરકી જાય એવો હાથકારી ડુકાર છે માં તો અમને કઈક માર્ગ આલ અને તેથી માતાજીના જે પારીઓ હોત ને માતાજીના પારીએ દાદો જશો અને જે જસા ભીલની જે ધર્મ પત્ની છે માનબાઈ હા બેન દેવીને રથન કરવા મળ્યા કે દેવીઓ એમને એમ નથી મળતી લ્યા હા
દેવીઓ માટે રોવું પડે, દેવીઓ માથે પલોઠી વારવી પડે. ગરીબની દેવી દેવી જશો ભીલ અને માં માનબાઈ આમ કરીને આરાધના કરે કે હે માં, કુએ પાણી નથી, ઘર મેં ખોરી ખાવા જાર નહીં દેવી, અને વસ્તી છે ને આજ આ ધરતી મૂકી અને પોતાનો માલ ઢોર લઈ અને જીવા માટે માંગી રહ્યું છે માં. તેથી જસા ભીલની દેવી આઈને ઉભી રહી, માં ચામુંડા આઈને ઉભી રહી. બાપ જસા જે તારા નવહેરા તંબુ રહ્યા ને તંબુ વાળાને કહી દે કે કોઈ જાય નહીં આ ધરતી મૂકીને. તને રોજ મારા પારીએ આવજે અને મારા પારીએ હોનાના મોર તને આલીશ, હોનાના મોર લઈ જજે અને જેને જોઈતું વસ્તુ હોય ને જીવા લાયક એમને હોનાનો મોર આપજે. જા દુનિયાની માલિપા જસા તું કેને ન કરી દઉં ને તો જસા તારા વલાખાની દેવી મને ચામડ નાખ્યા તો મરા ગરીબ ડોગડાના વકીલિયા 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 દાદો જશો અને માનબાઈ દેવીના પારીએ જાય ને આમ કે ચુંદરીનો શેડો હટાવે ને તા તો દેવી પોતે હોનાના મોર મૂકીને જાય. દાદો જશો જોઈને દેવીના જેકારા કર્યા, માં ખમા બાપ જા મારા જસા જેને જોઈતું હોય ને એને એક એક હોનાની મોર હાલજે અને મારવાની ધરતી કોઈ દાડો મેકતા નહીં, હું ના પાડું છું. પણ માં આ જાડું ઢોર છે, આ ઢોરને પીવા પોણી નથી તો જા ગામ સીમાડાની અંદર જા કૂવો છે ને કૂવે પાણી નથી ને તું જઈને ટવકો પાર. જો કૂવો ભરીને ના આપું ને તો જસા તારી દેવી સામણ મટી જો બાપ, જસા તારી દેવી સામણ મટી જો મારા બાપ. દાદા જસાએ જેને જોઈતા રૂપિયા આપ્યા, ભુવા બધું સાચું, પણ આ ઢોર છે તરસ્યા મરે છે ને પાણી માટે કાંક કરો કે હેરો તાનો કુવે. ત્યાં તો કુવાની નજર માંડી ને વિષ્ણુભાઈ
તો તરીએ પીવા પોણી ના મળે. ત્યાં તો દાદા જસાએ ટવકો પાડે ને ત્યાં તો કોટ માં ભગવતી શામળ કે જા જા જસા તું કે ને ના કરી દઉં તો જગત મેં મને તારી ચામડ કોણ કે. આમ કરીને માએ આશીર્વાદ આલ્યો. કોરો કૂવો હતો, લીલો બનાવ્યો અને તરીએ પાણી નતું. તેથી કિનારે પાણી લાવ્યું હોય ને તો મારી સામુંડ લાવી હોય બાપ, મારી સામુંડ લાવી હોય મારા બાપ. આમ કરી પાણી આલ્યું. ખૂણાના મોર આપતી હતી રોજ ને રોજ. આમ ગામની વસ્તી છે ને ભાઈ, આ જસા દાદાને ભગવાન તરીકે બોલાવવા મળ્યા. જસા જેવો ભૂવો કોઈ નહીં, જસા જેવો ભગવાન કોઈ નહીં. એક દી કીધું ને તેથી માનબાએ કીધું કે એ જસા, આ આપણી મહેરબાની નહીં તો આપણી કુળની દેવી ચામુંડા આપીશું ને આપણે બધાને દઈએ છે. અને દુનિયા તમારા જેકારા કરે ને એની જગ્યાએ આપણી ચામુંડની જેકારો કરો. તેથી જસો બોલે માનબાઈ કે તને કાંઈ ખબર ના પડે. જેને કહેવાય છે ને ધીમે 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 આ ગામથી ઓલા ગામ, આ ગામથી ઓલા ગામ. દાદા જસા ભીલને ભગવાન તરીકે ઓળખવા મળ્યા ને એટલે માનબાઈને નતું સારું લાગતું. કેમ કે અમારું નામ નહીં પણ દેવીનું નામ વધવું જોવે. તેથી એક દી માનબાએ પોતાના ધણીને કીધું જસાને, જસા આમ ના હારું હો, આપણી દેવીનો જેકારો કરો તો ચાલે, આ તો તમારી વાહ થાશે. તેથી એ વખત જસા ભીલ એ વખત થોડો અભિમાન ચડ્યો હતો. અને કહેવત મેં કીધું છે ને કે હું અભિમાનના ઓટલે દેવી ખમા ના બોલું. જા મારા જસા, હવે તારા પારખા લેવા આવું તો હું દેવી ચામુંડ પોતે લેવા આવું મારા બાપ. ડોહલી બની માતાજી અને દેવી જસાના જ્યાં ઝૂંપડું છે ને આઈને ઉભી રહી. તેથી માં જસા ભીલના અને માં માનબાઈ પોતે મીઠુડી વાત કરતા હતા. એંગરી આઈને માં પોતે સામુંડ દોશી બનીને આઈને ઉભી રહી. એટલું જઈને કીધું કે ભાઈ કાંઈ રોટલો હોય તો દે. તેથી માનબાઈ ઉતાવળા પગલા હાલીને રોટલો તો દીધો. પણ જ્યાં પેલો હતો ને જસો ભીલ, એને આમ કરીને પોતાના ખિસ્સાની માલી પર હાથ કર્યો ને એક હોનાનો મોર આપ્યો. તે વખતે માં એટલું બોલી કે જસા ભીલ, આ તો કોઈક દેવી કદાચ હોય ને તો આ બધું બને લગન, આપણા કાળા માથાના માનવીનું નહીં કજું. તેથી જસો એટલો અભિમાન ચડ્યો કે આ દેવીએ તને નહીં દીધો મોર, મેં દીધો છે. આહા. તેથી આમ કરીને માતાજીએ કીધું કે લે આ મોર તારો પાછો, મારે નથી જોતો, મારે તો રોટલો જોવે. આમ કરીને હાલીને તો પાછો જશો એટલું બોલ્યો કે હોનાનો મોરે પાછો હાલી જઈને રોટલો લઈ જઈ ને પાછી મારી વાવા ના કરી. ખાલી આટલું કીધું ને તા તો દેવી બોલી કે હવે જો કદાચ દુનિયાની માલી પાછો કદાચ સીધાનું ઊંધું ના કરું તો દેહમાં મને દેવી કોણ કે જા હવાર પેલું જો કદાચ તારા ઢોર તરસ્યા હોય ને, જો ઢોર તરસ્યા મરે અને કુવે જે પાણી તે આપી તું
એ પાણી પાછું પી જાઉં અને રોજ મારા પારીએ આવી અને મારી દેવીના પારીએ આવીને હોનાના માર માગે ને હોનાના મોર ના બંધ કરું ને અને દુનિયામાં વાટકો લઈને જો કદાચ ભીખ ના મંગાવું તો જગતની માલિપા મને સામળ નથી કહેતો બાપ. પેલા તો પાણી જ્યું દરિયેથી કુવેથી પાણી જ્યું એટલે દોડતા દોડતા પેલા ગોવારિયા હતા ને દોડતા કે બાપા એ ભુવાજી જસા આપા કુવે પાણી નહીં જસાન થઈ ગયું કોનો કો દેવીએ પથારી ફેરવી આમ કહીને હડી ઘાલીને જો ને દેવીના પારીએ તો હોનાના મોર લે તો હોનાના મોર ના મળે. પછી રૂંગું આવ્યું પણ કેવું રૂંગું આવ્યું ત્યારે આ બધું હાલી ગયું ને એટલે પાછો વર્તો આવ્યો. દેવી ભૂલ થઈ છે. એ વખત દેવી આઈને પાછી આઈને ઊભી રહી કે હવે હોનાના મોર નહીં મળે પણ હવે જસા તું અને તારી પત્ની માન બે 4 ધોયલા પગ છે ગાય લઈને હાલ હવે આ ધરતી મૂકી દે મારવાની ધરતી મૂકી દે અને કહેવાય છે અહીંથી કોટડા જેવું પરગણું છે અને કોટડા જેવા પરગણાની માલિપા જ્યાં ગોકળિયું કહેવાય છે ને ગોકળિયાની અંદર કોટડા જેવું પરગણું છે ને કોટડા જેવા પરગણાની માલિપા જો તારો જીવાનો દાડો કાઢું ને તો હું દેવી સામળ કાઢું પણ જ્યાં હું થાંભલી રોપાવું ને હે રોપજે જસા લગન જગતની માલિપા જો હું ના પાડું ને હે થાંભલી રોપી તો કાલ મોત આવે પણ મારી જ્યાં હાજરી પુરાય ને એંગરી અમારું ખાંડુલ્યું તીરસું રોપજે પેઠીએ તારા નામના છાપા ના પાડું તો દુનિયાની માલિપા હું કોટડાના વ્યવહારની દેવી સામળ મટી જો મારા બા. ભાઈ આવતા બેન એવું કીધું કે અશ્વિનભાઈ આ પ્રોગ્રામ કાંઈ એવો નાખ્યો નહીં મારે ભત્રીજો આવ્યો ને ભાઈ એટલા માટે રાખ્યો છે. ધન્યવાદ છે તાલીથી વધાવું. હતા તો ભાઈના હગા નથી પણ જેના ભાઈના ઓગને જો કદાચ ચિરાગ આલ્યો હોય ને જેના ભાઈના ઓગને દીવો આલ્યો હોય ને એની વાતું આખી અલગ હોય મારા બાપ એની વાતું આખી અલગ હોય. દેવી આવે તો કહેતા જજો હો આગળના નંબર કેટલા છે ને પાછળના નંબર કેટલા છે. જો આખી રાત સુધી કોઈ આંગી ધૂને ને તો ખબર પાડી દઉં કે કેમ કેટલામાં પોણી છે. આ જાગરીઓ હાથોનો સૂટો આવ્યો છે બાપા. ફરતા
ભરતા ભરતા આયા કોહિલવારની ધરતી કોહિલવારની ધરતી માથે કોહિલવારની ધરતી અને જ્યાં દાદા જસા ને કીધું કે હે જસા જ્યાં પેલી તારી ગાય ખોતરે ને જમના પગથી એ જઈને મારું તીરસું રોપી દે પેઢીએ પેઢીએ જો તારા નામના એકડી છાપા ના પાડું ને તો જસા હું કોટડાની દેવી શામળ મટી જો બાપ કોટડાની શામળ મટી જો મારા બાપ આ દેવી શામળ એવી છે આમ કરીને તીરસું રોપ્યું માતાજીએ કીધું કે દીકરા અહીં તારો ગુજારો છે જસા માનબાઈ આ કોટડાની ધરતી માથે તમારો ગુજારો છે આમ કરતા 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 હવા હો ગાયોનો ઝુંડ બન્યું ખાવે પીવે પહેરવે વાતે કોઈ વાતની કમી નહીં પણ દાદાની ઉંમર વહી ગઈ હતી ભાઈ જાજી ઉંમર થઈ એ પેલા ભાઈની સા આપી દે ને માળા વેડા બની હતી ચોઘરી બની હતી મારી અડધી રાતના વિહામાં જે વખતે દાદા જસાની ઉંમર થઈ હતી તે વખતે દેવીના મંદિરે જઈને દેવીને એટલું કીધું કે માં કાલ હું મરી જઈશ તો તારો દીવો કોણ ચાલુ રાખે માં કાલ હું મરી જઈશ તો માં તો તારો દીવો કોણ જગાડે અને એ વખતે મારી ભગવતી સામળ બોલી હતી કે જાજા જાજા દેવી આમ કઈ અને ખાલી એટલું કીધું
કે દીકરો જોવો છે કે માં હાડી કે મારા દીકરા હા પર દીકરાના મુખ તું નહીં જોઈ શકે તો ભલે હોજો માં તો જા દુનિયાની માલિપા 9 મહિને અને 13 દારે જો માનબાઈ ના પેટે દીકરો ધાવણો થાય ને તો એનો નામ પણ હું પારવા આવીશ અને એનો રખોપો કરવા પણ હું આવીશ તો જા દુનિયાની માલિપા 9 મહિને ને 13 દારે જો માનબાઈ ના પેટે દીકરો ધાવણો થાય ને તો કોટડાથી ડોટ મારીને જો ઉતરીને એનું નામ ના રાખી જાઉં અને દુનિયાની માલિપા તો કદાચ બાપ બોલે અને એનો બાપ બની અને જો દુનિયાની માલિપા તારવા ના આવું ને તો જગતની માલિપા હું કોટડાની સામુંડ મટી જાઉં બાપ